જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી છે. 252 વૈષ્ણવોની વાર્તા. વૈષ્ણવ પહેલા નાગજીભાઈ ભટ્ટ અને તેમનો વાર્તા ભાગ ત્રીજો. તો વૈષ્ણવો આપણે બીજા ભાગની અંદર જોયું હતું કે નાગજી ભટ્ટને ગુસાઈજી એવી આજ્ઞા કરી હતી કે તમે વૃદ્ધાને ઘેર છે 3 દિવસ રોકાણ કરજો અને ત્યાં મહાપ્રસાદ છે, સખડી મહાપ્રસાદ લેજો. પણ નાગજી ભટ્ટ છે એ ત્યાં લેતા નથી અને તેઓ માત્ર ખાલી સખડી મહાપ્રસાદ લઈ અને પરત ફરે છે અને ગુસાઈજીને દંડવત પ્રણામ કરે છે. ત્યારે ગુસાઈજી છે એ એમને પીઠ બતાવી અને નાગજી ભટ્ટને રોષ છે એ પ્રગટ કરે છે એના તરફ. તો વૈષ્ણવ દંડ ભાવનું દાન કરવા માટે શ્રી ગુસાઈજીએ નાગજી ભટ્ટને પેલી પ્રૌઢાને ઘેર 3 દિવસ સખડી મહાપ્રસાદ લેવાની આજ્ઞા કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણે પણ ગીતામાં એવું કહ્યું છે કે સંશયાત્મા વિનશ્યતિ, અર્થાત શું કે શંકા મનુષ્યને વિનાશ ભણી કે પતનના માર્ગે દોરી જાય છે. આથી જ સૌએ શંકા રહિત રહેવું જોઈએ. આમ છતાં નાગજી ભટ્ટે સખડી મહાપ્રસાદ ગ્રહણ ન કરી અને આ વૃદ્ધાની લાગણી પર છે એ કઠોરતા છે, એ કઠોરતાના ઘાત છે એ થવાના કારણે તેને પણ હજુ સુધી સખડી મહાપ્રસાદ ગ્રહણ કર્યો નથી. એટલે કે વૃદ્ધાએ પણ છે એ પ્રસાદ ગ્રહણ કર્યો નહોતો. આ પ્રમાણે નાગજી ભટ્ટે કરેલા બે અપરાધ થયા. તો બે અપરાધ પ્રત્યે નારાજ થઈ અને તેમણે કરેલી ભૂલ છે એ દર્શાવવા અર્થે એના તરફ અંગુલી નિર્દેશ કરવા માટે શ્રી ગુસાઈજી તેમની તરફ પીઠ કરી અને બેસે છે અને પોતાનો રોષ અને વિરોધ છે એ પ્રદર્શિત કરે છે. આથી નાગજી ભટ્ટ છે એ તરત જ મોહરાવાળી લાઠી એ ભંડારામાં મૂકી અને પેલી વૃદ્ધાને ત્યાં ફરી જાય છે અને વૃદ્ધા ત્યારે પણ તેમને અનસકડી પ્રસાદ પીરસે છે. એ સમયે નાગજી ભટ્ટ પોતે સખડી મહાપ્રસાદ લેવા આવ્યા હોય, સખડી મહાપ્રસાદ પીરસવા માટે તેમને જણાવે છે. તો રાજી થઈ જાય છે વૃદ્ધા તો કે હાસ, હવે વૈષ્ણવ આવ્યા અને સખડી મહાપ્રસાદ લેશે. તો રાજી થયેલી વૃદ્ધા તેમ કરે છે અને આમ 3 દિવસ સુધી વૃદ્ધોને ત્યાં સખડી મહાપ્રસાદ છે, વૃદ્ધાને ત્યાં 3 દિવસ સુધી સખડી મહાપ્રસાદ છે ગ્રહણ કરી અને નાગજી ભટ્ટ છે એમનાથી વિદાય થઈ અને ગોકુળ ભણી પુનઃ ગમન કરે છે. તો તેઓ પુનઃ ગોકુળમાં આવીને શ્રી ગુસાઈજીને દંડવત કરે છે. શ્રી ગુસાઈજી, તું વચમાં આટલા દિવસ દેખાયો નહીં, તું ક્યાં ગયો હતો એવી પૃચ્છા કરે છે. એના ઉત્તરમાં પોતે પેલી વૃદ્ધાને ત્યાં ફરી 3 દિવસ રહી સખડી મહાપ્રસાદ આરોગીને અલસાત છે એ પરત આવ્યા હોવાનું નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીને જણાવે છે. નાગજી ભટ્ટની આ વાત સાંભળીને શ્રી ગુસાઈજી રાજીપો અનુભવે છે. અહીં પોતે મોટી ભૂલ કરી હોવાનું જાણતા જ નાગજી ભટ્ટ છે પુનઃ વૃદ્ધાને ત્યાં જઈ સખડી મહાપ્રસાદ આરોગીને ભૂલ સુધારી લે છે. એ વાત સ્પષ્ટ રીતે તરી આવે છે. નાગજી ભટ્ટને વૈષ્ણવના યથાર્થ સ્વરૂપની જાણ થવાના કારણે અહીં શ્રી ગુસાઈજી છે એ રાજીના રેડ થઈ જાય છે અને બાદમાં નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજી પાસે 3 માસ સુધી રહે છે. પુત્રીના લગ્નનું મુહૂર્ત વીતી ગયા પછી પરત ફરીશ એમ સ્વગત વિચારે છે. જો પોતે હમણાં જ પરત ફરશે તો પોતે પુત્રીનું લગ્ન છે એ કરવું પડશે એવો ખ્યાલ તેના મનમાં ઉદ્ભવે છે. નાગજી ભટ્ટ પ્રભુ પ્રત્યે ખૂબ આસક્તિ અને સ્નેહ ધરાવે છે. આવી આસક્તિ ધરાવનારને ઘરમાં અરુચિ થાય અને ઘરમાં એમને ગોઠતું નથી એવી ભાવના અહીં છતી થાય છે. એટલે કીધું ને વૈષ્ણવો કે રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાઉં ગમતું નથી. એવી અવસ્થા થઈ અહીંયા નાગજી ભટ્ટની કે ગુસાઈજીના સ્વરૂપમાં એટલી આસક્તિ છે નાગજી ભટ્ટને કે એમને છોડીને ક્યાંય જવાની, ઘરે જવાની એમને ઈચ્છા થતી નથી અને તેથી જ લૌકિક કાર્ય કરવું પડે નહીં એ માટે તેઓ સ્વગૃહે પાછા ફરતા નથી. એ પછી થોડાક દિવસો બાદ ભંડારી નાગજી ભટ્ટે ભંડારામાં રાખેલી લાઠી ઉંચકી તો તે ખૂબ ભારે હોવાનું માલુમ પડ્યું
તેથી ભંડારી છે એ લાઠી શોધતા શ્રી ગુસાઈજી સમક્ષ આવીને એ લાઠી તો અતિશય ભારેખમ હોવાનું શ્રી ગુસાઈજીને જણાવે છે. પછી શ્રી ગુસાઈજી આજ્ઞા અનુસાર લાઠી ફાડી અને તેના 2 ટુકડા કરતા જ તેમાંથી મોહરો નીકળે છે. અને આ કામ તો મારા નાગ ભટ્ટનું છે, એટલે કે નાગજી ભટ્ટનું છે, નાગ્યાનું છે, એમ શ્રી ગુસાઈજી જણાવે છે. તો નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર સેવક હતા. નાગજી ભટ્ટ ગોધરાના દેસાઈ હતા. તેમની પુત્રીના લગ્નનો દિવસ નિકટ ઘણો ઢુકડો આવે છે. ત્યારે ભટ્ટાણી પોતાની પાસે દ્રવ્યના અભાવનું કારણ આગળ ધરી અને પોતે તો માત્ર એક ચૂડો, પાનેતર અને કંકુથી પુત્રીનું લગ્ન કરશે એમ જણાવે છે. એટલે કે નાગજી ભટ્ટની સ્ત્રી એવું કહે છે. તો અહીં ભટ્ટાણી પાસે દ્રવ્યનો અભાવ છે અને તે જે કંઈ સાધન સામગ્રી હોય તેમાંથી જ પ્રસંગ છે એ રૂઢી રીતે પાર પાડવાની વૃત્તિ છે અહીંયા અછતી કરે છે, એટલે કે છતી કરી દે છે. તો ભટ્ટાણી પણ અડેલ જઈ અને શ્રી ગુસાઈજીની સેવક થયા હોય છે અને તેમના ભગવત ધર્મનો દ્રઢાચાર એમને થયો છે, એટલે કે આચાર છે એમનો દ્રઢ થઈ ગયો છે. એથી જ તો તેઓ દુઃખોમાં ધૈર્ય છે એ ખોતા નથી અને લોકલાજ છે એ પણ રાખતા નથી. તેઓનું સ્થાન લીલામાં શ્રી યમુનાજીના જૂથની કંદુકો સખી તરીકેનું છે અને પદ્માવતી સાથે તેમને ખૂબ ફાવટ, અને એથી જ અહીં પણ તે નાગજી ભટ્ટનો સંબંધ છે એમની સાથે અહીંયા દ્રઢ છે અને બંનેનો ભાવ છે એક જ રસરૂપ છે. તેથી નાગજી ભટ્ટનો અભિપ્રાય આશય જાણી અને ભટ્ટાણી છે એ પુત્રીના લગ્ન આ પ્રકારે, એટલે કે ઉપરોક્ત કહ્યું એ પ્રકારે કરવાનો મનસૂબો કરે છે. નાગજી ભટ્ટના પુત્રીના આ રીતે લગ્ન થવાની વાત છે એ સાંભળી અને વૈષ્ણવોએ સંપ થઈ અને ગામના હાકેમ પાસે જાય છે. નાગજી ભટ્ટ તો ઘરે ઉપસ્થિત નથી અને ભટ્ટાણ એક ચૂડો, પાનેતર અને હળદી કંકુથી પુત્રીના લગ્ન માટે જરૂર બધો સરંજામ છે એ નાગજી ભટ્ટને ઘેર ભટ્ટાણીને મોકલે છે. અને ભટ્ટાણ છે એ પોતાની પુત્રીના લગ્ન સારી રીતે અને એક સદગૃહસ્થને ત્યાં કરે છે. ભટ્ટાણી લગ્નમાં ખૂબ ધામધૂમ કરી અને પેઠેણ, પહેરામણી તેમજ બ્રહ્મભોજન કરાવે છે. એ પછી થોડાક દિવસો પછી નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીની વિદાય લઈને સ્વગૃહે પરત આવે છે અને ભટ્ટાણી તેમને પુત્રીના લગ્ન અંગે વાકેફ કરે છે. આ સાંભળી નાગજી ભટ્ટ કહે છે કે ભગવદ ઈચ્છા અનુસાર જે થયું તે સારું થયું છે. લૌકિક ધન છે ખર્ચાયું, પુત્રીના લગ્નમાં વૈષ્ણવોના અલૌકિક ધનનો ઉપયોગ કઈ રીતે કરી શકાય એવો પ્રશ્ન પણ તેઓ કરે છે. અને ખંભાતના વૈષ્ણવો આ વાત જાણીને તેમની ખૂબ પ્રશંસા કરે છે. શ્રી ગુસાઈજીના નાગજી ભટ્ટ આવા કૃપાપાત્ર હતા. અત્રે ગામના વૈષ્ણવો છે ગામની દીકરી પોતાની દીકરી લેખી અને તેમનો લગ્ન પ્રસંગ છે હેમખેમ પાર પાડે છે. એ માટે પરોપકારી થવાની વૃત્તિ એમની જે છે, હાકેમની ગરિમા છે એ પણ અહીંયા જણાઈ આવે છે. તદ ઉપરાંત નાગજી ભટ્ટમાં રહેલી ભગવાન પ્રત્યેની અવિચળ શ્રદ્ધા અને બલિયસી કેવલમ ઈશ્વર ઈચ્છાની ભાવના છે એ પણ અહીં દ્રષ્ટિગોચર થાય છે. તો આ વાતમાં એક સિદ્ધાંત એ પણ સમાવિષ્ટ છે કે વૈષ્ણવના અલૌકિક દ્રવ્યનો ખર્ચ લૌકિક કાર્યોમાં ક્યારે પણ છે એ થશે એ ઉઠે છે, કાર્યમાં ક્યારે થશે એ ઉઠે છે કે લગ્ન જેવા શુભ પ્રસંગોમાં ધનનો ખર્ચ કર્યા વગર ગૃહસ્થને સી રીતે ચાલે. આનો આ પ્રશ્ન સ્પષ્ટ ઉત્તર એ છે કે આવા પ્રસંગે સેવાના સંબંધને નજર સમક્ષ રાખી અને પ્રભુને વિનંતી કરી અને પછી ખર્ચ કરવો અને પ્રશંસાના પુષ્પોની વૃષ્ટિ થાય એ માટે આવા પ્રસંગ ઉપર ખર્ચ કરવો નહીં. લૌકિક વ્યવહાર માટે ખર્ચ કરવો હોય ત્યારે પણ સેવામાં અચળ ચિત્ત રાખીને અને સમજીને તેમજ પ્રભુની આજ્ઞા લઈને જ આ ખર્ચ કરવો જોઈએ. અહીં એક અન્ય બાબત એ પણ જોવા મળે છે કે જે ભક્ત અનન્ય થઈ અને પ્રભુની સેવા કરે છે તેને બધું કાર્ય શ્રી ઠાકોરજી છે એનું સર્વ કાર્ય છે એ સ્વયં કરે છે, પ્રભુ કરે છે. પ્રભુએ ભગવદ્ ગીતાના 9મા અધ્યાયમાં તેમના શ્રી મુખે જ એવું કહ્યું છે કે
જે લોકો અનન્ય ભાવે મારી ઉપાસના કરે છે તેના યોગક્ષેમનું હું વહન કરું છું અને તેમના યોગ્યક્ષેમની દરકાર હું રાખું છું, એમ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે. અને તેથી શ્રી વૈષ્ણવોએ મન છે એ પ્રભુ સેવામાં લીન રહેવું જોઈએ. લીન રહે એ વાત છે એ ઉત્તમ થાય છે, એ વાત ઉત્તમ છે. તો વૈષ્ણવો, નાગજી ભટ્ટનો વાર્તા પ્રસંગ બીજો પણ છે, એ આપણે આવતીકાલે જાણીશું. ત્યાં સુધી સર્વ વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, વાર્તા પસંદ પડી હોય તો અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. અને 84 વૈષ્ણવોની વાર્તા, શ્રી યમુનાજીના છે 41 પદોનું રસપાન, તેમજ વૈષ્ણવો જે પુષ્ટિ માર્ગીય પ્રોટોકોલ્સ જાણવા માટે અહીં લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો.